साबरकांठा जिला प्रांतिज खाते प्रांतिज तालुका कांग्रेस समिति द्वारा प्रांतिज मामलतदार कचेरी खाते वीजड़ी बिल पाणी वेरो मिलकत वेरो अने शाळाओनी फी माफी करवाने लईने आवेदन पत्र आपवामां आव्युं। हाल कोरोनानी महामारी देश सहित विदेशमां फેલાઈ છે તો દેશભરમાં સંક્રમણથી બચવા માટે સરકાર દ્વારા લોકડાઉન ઉપર લોકડાઉન જાહેર કરવામાં આવતા ધંધા રોજગાર ઉપર અસર પડી છે અને નાના ધંધાવાળાથી લઈને મધ્યમ વર્ગના અને મોટા ધંધા ઉપર અસર પડી છે અને લોકો પાસે ધંધા વગર અને પૈસા વગર હાલત કફોડી બની છે તો આવા લોકોની ચિંતા કરીને પ્રાંતિજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વીજળી બિલ પાણી વેરો મિલકત વેરો દુકાન વેરો તથા ખાનગી શાળાઓ દ્વારા પ્રથમ સત્રની ફી માફ કરવા સહિતની વિવિધ માંગણીઓ સાથે આજરોજ પ્રાંતિજ મામલતદાર કચેરી ખાતે પહોંચીને હાજર નાયબ મામલતદાર મિતેશભાઈ ચૌધરીને આવેદન પત્ર આપ્યું હતું। તો આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, જિલ્લા સદસ્ય રામસિંહ, તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ કૌશિકભાઈ પટેલ, તાલુકા પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ, રેખાબેન સોલંકી, નગરપાલિકા કોર્પોરેટર દીપ્તિબેન બ્રહ્મભટ્ટ, સંજયભાઈ પટેલ, નીરુબેન પટેલ, હાર્દિકભાઈ બ્રહ્મભટ્ટ સહિત કોંગ્રેસ કાર્યકરો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સોશિયલ ડિસ્ટન્સ સાથે મામલતદાર કચેરી ખાતે આવીને આવેદન પત્ર આપ્યું હતું। સંજય રાવલ, ZSTV, પ્રાંતિજ। સમગ્ર દેશ અને રાજ્યમાં જ્યારે કોરોના મહામારીના કારણે લોકડાઉન જાહેર કરવામાં આવ્યું ત્યારે અમે આજે આવેદનપત્ર આપી રાજ્ય સરકારને વિનંતી કરે છે કે છેલ્લા 3-2.5 માસથી સતત લોકડાઉનના કારણે જે વીજળીના બિલો એવરેજ બિલો આપવામાં આવ્યા છે એ ઘર વપરાશના તમામ વીજ બિલો જે સામાન્ય માણસ હોય, ગરીબ માણસ હોય, વેપારી માણસ, ખેડૂત માણસ આ તમામના જે વીજ બિલો છે તાત્કાલિક માફ કરવામાં આવે। બીજું અમારી માગણી છે કે ખાનગી સ્કૂલોની જે પ્રથમ સત્રની ફી છે એ ખાનગી સ્કૂલો માફ કરે અથવા તેને રાજ્ય સરકાર ભરે। અને ત્રીજી અમારી માગણી છે કે જે પાણી વેરો મિલકત વેરો જે તમામ નાના વેપારીઓ હોય કે નાના વેપારીઓ હોય કે તમામ આપણા જે ગરીબ માણસો હોય એમનો ઘર વેરો, પાણી વેરો અને મિલકત વેરો માફ થવો જોઈએ એવી અમે આજે આવેદનપત્ર આપીશ। એ સિવાય ખાસ તો પ્રાંતિજની વાત કરીએ તો પ્રાંતિજમાં પણ છેલ્લા લોકડાઉનના કારણે પ્રાંતિજ એક બજાર વિસ્તાર અને આ બજાર વિસ્તારમાં માન્ય નાયબ કલેક્ટર સાહેબના જાહેરનામા મુજબ ભાખરિયાથી છેક પ્રાંતિજ શાળા નંબર 1 સુધી નો વ્હીકલ ઝોન જાહેર કરવામાં આવ્યો ત્યારે અમારી એક મેં આજે એક વ્યક્તિગત રીતે એક રજૂઆત એવી કરીશ કે સાહેબ ભાખરિયાથી જે કુમાર શાળા સુધી જે રસ્તો છે એ રસ્તા ઉપર એ લગભગ 2-1 કિલોમીટરનો આ રસ્તો છે, આ રસ્તા ઉપર જો બાઇક લઈ અને જો પરમિશન આપવામાં આવે તો સામાન્ય ગામડામાં આવતી ગરીબ માણસો જે પોતાનો વ્હીકલ લઈને આવે છે અને 2 કિલોમીટર સુધી સર સામાન લેવા માટે આ સામાન ઊંચો કરીને નીકળવું પડે છે તો ખાલી બાઇકની પરમિશન આપવા